નમસ્કાર મિત્રો, આજે આપણે મેથી મસાલા પટ્ટી બનાવીશું, જે ચા સાથે યા તો નાસ્તામાં સાલસા સાથે ખાઈ શકાય છે. જેના માટે આપણે 500 ગ્રામ ઘઉંનો લોટ, 100 ગ્રામ મેથીની ભાજી, 1.5 ચમચી મરી પાવડર, સ્વાદ મુજબ મીઠું નાખવું અને 1 ચમચી સૂકું મરચું પાવડર લઈશું. સૌપ્રથમ આપણે કઢાઈમાં 1 ચમચો તેલ મૂકી મેથીની ભાજી શેકી લઈશું. આપણે ભાજીને પાણી ઓછું થઈ જાય ત્યાં સુધી શેકીશું. ભાજીમાંથી પાણી ઓછું થશે ત્યારે એનો છમકારાનો અવાજ બંધ થઈ જશે. જો આ રીતે સરસ બધા મેથીના પાન શેકાઈ જાય, અંદરથી પાણી ઉડી જાય એટલા શેકવાના. અને આપણે એને ઘઉંના લોટમાં મિક્સ કરી લઈશું. સ્વાદ મુજબ મીઠું, મરી અને સૂકું મરચું નાખી આપણે બધું મિક્સ કરી લઈએ. થોડી હળદર નાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. થોડું થોડું પાણી રેડી લોટ બાંધી લઈએ. લોટ આપણે કઠણ રાખવાનો છે, માટે થોડું થોડું પાણી લઈને લોટ બાંધીશું. લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોટનો એક નાનો લુવો લઈ અને વણી લઈશું. મિત્રો, આને બહુ જાડી નહીં રાખવી અને બહુ પાતળી પણ નહીં કરવી. મીડિયમ વણી અને સાઈડ ઉપરથી આ રીતે કટિંગ કરીને વધારાનો લોટ આપણે કાઢી લઈશું અને એને એક સ્ક્વેર શેપ આપી દઈશું. ત્યારબાદ આ રીતે અંદર કાના કરી લઈએ, જેથી પૂરી કડક થાય, ફૂલી નહીં. અને આ રીતે આપણે લાંબી લાંબી પટ્ટી એને કાપીશું. તમારે જોઈએ એ શેપમાં નાની મોટી કાપી શકો છો. આની તમે પૂરી પણ બનાવી શકો છો. હવે આપણે એને તળી લઈશું. તેલ ગરમ થાય પછી આપણે એને સ્લો ગેસ કરી લઈશું. આને આપણે ધીમા તાપે તળીશું, કારણ કે આપણે એને કડક કરવાની છે. બધી પટ્ટી તળાઈ જાય એટલે આપણે એને એક વાસણમાં ખુલ્લી કરી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો પટ્ટી કેટલી ક્રિસ્પી બની છે અને એટલી જ ટેસ્ટી પણ છે. એને બરાબર ઠંડી થવા દેવી અને પછી તમારે એને ડબ્બામાં કે બરણીમાં ભરવી. Please like, share and subscribe. ધન્યવાદ.